આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક. હું છું મહેર રાવલ આપની સાથે. સૌથી પહેલા વાત કરીએ રાજ્યમાં વરસાદની અને ગીર ગઢડાની જો વાત કરવામાં આવે તો ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉમેજ, કાંધી, પડપાદર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો ગીર ગઢડાના ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરી જો ગામડાઓની વાત કરવામાં આવે તો ઉમેજ, કાંધી, પડાપાદર સહિતના જે ગામો છે તેમાં વરસાદ વરસ્યો છે અને ભારે વરસાદથી જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી પણ ભરાયા છે અને લોકોને હાલાકી પણ પડી રહી છે. તો સૌરાષ્ટ્રમાં વધુ મેઘમહેર હજુ પણ યથાવત છે. ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ગીર ગઢડામાં ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉમેજ, કાંધી, પડાપાદર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. વધુ વિગતો સાથે રજની કોટેચા સંવાદદાતા ફોનલાઈન પર જોડાયેલા છે. રજની, જે રીતે ઉનામાં ભારે વરસાદ વરસ્યો છે, શું છે સ્થિતિ? જણાવી દઉં કે જે પ્રમાણે છે હવામાન વિભાગની જે આગાહી છે મુજબ છે વરસાદ છે તે તાલુકામાં વરસી રહ્યો છે. તાલુકાના જો ગામડાઓની વાત કરવામાં તો ઉમેજ, પડાપાદર, સુલઈ અને ગીરગઢડા તાલુકાના અનેક ગામોમાં છે તે ભારે વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. અને હાલ આવતા જે 48 કલાકની જે આગાહી છે મુજબ જ જે વરસાદ વરસી રહ્યો છે અને હવેનો વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પરેશાન કરી રહ્યો છે. જી રજની, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. વાત કરીએ પંચમહાલની તો પંચમહાલ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. પાવાગઢ પર્વત પર લીલીછમ ચાદર છવાઈ છે. પાવાગઢ પર્વત સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. પ્રકૃતિને માણવા માટે પર્યટકોનો ધસારો વધ્યો છે. તો પંચમહાલ જિલ્લામાં વરસાદી મેઘમહેર યથાવત છે. મધ્ય ગુજરાતમાં વરસાદી મહેર છેલ્લા 3-4 દિવસથી હજુ પણ વરસી રહી છે. પાવાગઢ પર્વતની જો વાત કરવામાં આવે તો પાવાગઢ પર્વત સોળે કળાએ ખીલ્યો છે અને જે પ્રકૃતિની જે લીલીછમ ચાદર જોવા મળી રહી છે તેને જોવા માટે પ્રવાસીઓનો, પર્યટકોનો ધસારો વધ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેન્દ્ર ભોઈ ફોનલાઈન પર જોડાયેલા છે. જયેન્દ્ર, પાવાગઢ સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ યથાવત છે, કયા પ્રકારની સ્થિતિ? ચોક્કસ મિહિર, વરસાદી માહોલની અંદર પાવાગઢ જે પર્વત છે તેની ચોતરફ કુદરતી સૌંદર્ય થોડે કળાએ ખીલી ઉઠતું હોય છે ને તેવું જ સૌંદર્ય હવે પાવાગઢ પર્વત પર જોવા મળી રહ્યું છે. જાણે કે જે વાદળો છે તે પાવાગઢ પર્વતને ઘેરી વળ્યા હોય તેવા મનમોહક અને મનોરમ્ય જે દ્રશ્યો છે તે હાલ પાવાગઢ પર્વતની ચોતરફ સર્જાયા છે. અને આજે જે પ્રકૃતિ છે તેને માણવા માટે ખૂબ જ મોટી સંખ્યાની અંદર જે પર્યટકો છે, જે પ્રવાસીઓ છે તે પાવાગઢની હાલ મુલાકાત લઈ રહ્યા છે. હાલ પાવાગઢમાં નવરાત્રિ પણ નજીક આવી રહી છે ને તેને લઈને જે પ્રવાસીઓ છે તેનો ખૂબ જ ઘસારો હાલ જોવા મળી રહ્યો છે. જયેન્દ્ર, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે પાવાગઢ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈ હાલ પર્યટકોનો ધસારો આ પ્રકૃતિના ખોળે પહોંચી રહ્યો છે. ભરૂચ જિલ્લા પર પણ 24 કલાકમાં મેઘરાજાએ મહેર વરસાવ્યું છે. છેલ્લા 24 કલાકમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ભરૂચ શહેર અને વાગરામાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે તો સાથે જ અંકલેશ્વર અને નેત્રંગમાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદાની જળ સપાટી 19 ફૂટ પર પહોંચી છે. તો અંકલેશ્વર, નેત્રંગ સહિત વાગરામાં પણ વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં ભરૂચમાં મેઘરાજાએ સારી એવી મેઘમહેર વરસાવી છે. છોટાઉદેપુરમાં 24 કલાકમાં મેઘરાજા મહેરબાન થયા છે. 24 કલાકમાં નસવાડીમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો તો કવાંટમાં 3 ઇંચ, છોટાઉદેપુરમાં 1.5 ઇંચ અને પાવી જેતપુરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. સંખેડા અને બોડેલીમાં પણ 1.5-1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો પાવી જેતપુર સહિત છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ વરસ્યો છે. સંખેડા, બોડેલી, પાવી જેતપુર સહિતના તમામ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે.